अक्षरमुक्तकोटिसुखदं नैकावताराधिपं नैयंसि पुरुषोत्तमं मुनिवरे वेदान्तिकिर् विभुं तमूलाक्षरयुक्तमेव सहजा नन्दं च वन्दे सदा. સ્વામિનારાયણ રે ગઢડા પ્રથમનું 72મું ગઢડા પ્રથમ ગઢડા ફર્સ્ટ 72 ગઢડા ફર્સ્ટ એન્ડ વચનામૃત 72 મહાત્મ્ય સહિત નિશ્ચયનું વચનામૃત છે. સરસ વચનામૃત છે, બહુ સરસ નિશ્ચયનું. સંવંત 1800 1876 ચૈત્રવદી એકાદશીને દિવસ સ્વામી શ્રી સજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની સમીપે ઉત્તરાદે દ્વાર ઉડાની ઓસરીએ ઢોલિયા ઉપર ઉગમણે મુખારવિંદે બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, કાલને દિવસ તમે દાદા ખાચર આગળ બહુ રૂઢી વાર્તા કરી હતી. તે વાર્તા સાંભળવાની અમારે સર્વને ઘણી ઈચ્છા છે. પછી મહારાજ બોલ્યા છે, જે ભગવાનના ભક્તને ભગવાનનો નિશ્ચય મહાત્મ્ય સહિત હોય ને સંતનું અને સત્સંગીનું મહાત્મ્ય ઘણું જાણતો હોય અને તે ભક્તોનું જો કર્મ કઠણ હોય અને કાળ પણ કઠણ હોય તો પણ તે ભક્તને એવી ભક્તિનું અતિશય બળ છે ને તે કાળ ને કર્મ એ બે મળીને તેનું ભૂંડું કરી શકતા નથી. અને જેને ભગવાન અને ભગવાનના સંતને વિશે જો નિષ્ઠામાં કંઈક ફેર હોય તો તેનું ભગવાન રૂડું કરવાની છે તો એ રૂડું થતું નથી. અને જે ગરીબને કલ્પાવે તો તેનું તો કોઈ તે રૂડું થાય જ નહીં. અને રૂડું જ થાય નહીં. અને મહાભારતમાં ભીષ્મ પિતાએ રાજા યુધિષ્ઠિરને એમ કહ્યું છે જે જો ગરીબને કલ્પાવીશ તો તું તારા વંશે સહિત બળીને ભસ્મ થઈ જઈશ. માટે ભગવાનનો ભક્ત હોય અથવા કોઈ બીજો હોય પણ ગરીબ માત્રને લેશ માત્ર દુખાવો નહીં. અને જો ગરીબને દુખવે તો તેનું કોઈ પ્રકારે સારું થાય નહીં. અને જો ગરીબને દુખવે તો બ્રહ્મ હત્યા જેટલું પાપ થાય છે. અને તેમજ કોઈકને માથે જૂઠું કલંક દેવું તો પણ અને જો ગરીબને દુખવે તો તેનું કોઈ પ્રકારે સારું થાય નહીં. અને જો ગરીબને દુખવે તો બ્રહ્મ હત્યા જેટલું પાપ થાય છે. અને તેમજ કોઈકને માથે જૂઠું કલંક દેવું તે પણ બ્રહ્મ હત્યા જેવું જ છે. અને જો સાચું કલંક હોય તો પણ તેને એકાંતે તેડીને તેનું રૂડું થાય એમ કહેવું, પણ તેને ફજેત કરવો નહીં. અને તેમજ 5 પ્રકારની જે સ્ત્રીઓ છે તેનો જો ધર્મ ભંગ કરાવે તો તેને પણ બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. તે 5 પ્રકારની સ્ત્રીઓ કઈ તો એક તો પોતાને શરણે આવી હોય, અને બીજી તે પોતાની સ્ત્રી હોય અને વ્રત ઉપવાસને દિવસે પોતાનો સંગ કરવા ન ઈચ્છતી હોય, અને ત્રીજી તે પતિવ્રતા હોય, અને ચોથી તે વિધવા સ્ત્રી,
અને પાંચમી તે વિશ્વાસી સ્ત્રી. એ 5 પ્રકારની સ્ત્રીઓને સંગાતે જો વ્યભિચાર કરે તો તેને બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. તેમાં જે વિધવા સ્ત્રી છે તેનું જો મન કુમાર્ગને વિશે ડોલતું હોય તો તેને સમજાવીને ધર્મમાં રાખવી. પછી મુનિ જે તે ભગવાનના રસિક કીર્તન ગાવા લાગ્યા. તેને સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાન જીવના કલ્યાણને અર્થે દેહ ધરે છે ત્યારે મનુષ્યના જેવી જ સર્વ ક્રિયા હોય તેને દેખીને જ ભગવાનના ભક્તો હોય તે તો ચરિત્ર કરી જાણે, અને વિમુખ જીવ હોય અથવા કાચો પોચો હરિભક્તો હોય તે તો તે ચરિત્રને વિશે દોષ પરઠે. જેમ સુખજીએ રાજ પંચાધ્યાયનું વર્ણન કર્યું ત્યારે રાજા પરીક્ષિતને સંશય થયો. પછી એમ પૂછ્યું છે, ભગવાન તો ધર્મની મર્યાદાને સ્થાપન કરવાને અર્થે પ્રગટ થયા હતા, તેને પરસ્ત્રીનો સંગ કરીને ધર્મનો ભંગ કેમ કર્યો? એવી રીતે દોષ લીધો. અને સુખજીએ તો સમજી વિચારીને ભગવાનનું ગુણગાન જે કર્યું છે, કામદેવ બ્રહ્માદિક દેવતાને જીતીને પોતાને વશ કર્યા, તેનો કામદેવને અતિશય ગર્વ થયો. તે ગર્વને ઉતારવાને કાજે ભગવાનને કામદેવને પડકાર્યો. તે જેમ કોઈ બળવાન રાજા હોય તે શત્રુને પોતાની ગાંઠિયાની દારૂ ગોળી અપાવીને પછી તે સાથે લડવા જાય, તેમ ભગવાને કામદેવ રૂપી શત્રુને લડ્યાનો સામાન મોરેથી આપ્યો. તે શું? તો કામદેવનું બળ જ્યારે સ્ત્રીનો સંબંધ હોય ત્યારે થાય. તેમાં પણ શરદ ઋતુને વિશે રાત્રિમાં કામદેવનું વધુ બળ થાય, તથા સ્ત્રીના રાગ રંગ વિલાસના શબ્દો સાંભળવા તથા સ્ત્રીનું રૂપ જોવું, સ્ત્રીનો સ્પર્શ કરવો, તેને કરીને કામદેવનું અતિશય બળ વધે છે. એ સર્વે સમાન શ્રી કૃષ્ણ ભગવાને કામદેવને આપીને તેને જીતી લીધો અને અખંડ બ્રહ્મચારી પેટે ઉર્ધ્વ રહેતા રહ્યા, અને એવી રીતે કામનો ગર્વ ઉતાર્યો. એવું અલૌકિક સામર્થ્ય ભગવાન વિના બીજામાં હોય નહીં. એવું અતિ ભગવાનનું સામર્થ્ય જાણીને સુખજીએ ભગવાનના ચરિત્ર ગાન કર્યા, અને રાજા પરીક્ષિતે તે વાત સમજાણી નહીં ત્યારે દોષ પટ્યો. માટે કોઈક એમ કહે છે, તમે પરમહંસ થઈને રસિક કીર્તન કેમ ગાઓ છો? તો તેને એમ કહેવું છે, જો અમે રસિક કીર્તન ન ગાઈએ અને ભગવાનના રસિક ચરિત્રને વિશે દોષ પઠીએ તો અમે પણ રાજા પરીક્ષિત તથા બીજા જે નાસ્તિક વિમુખ જીવ તેની પંક્તિમાં ભળીએ. માટે અમારે તો વિમુખની પંક્તિમાં ભળવું નથી. શા માટે છે? પરમહંસના માત્ર ગુરુ જે સુખજી તેણે ભગવાનના રસિક ચરિત્ર ગાયા છે, માટે અમારે પણ જરૂર ગાવા. અને ક્ષર અક્ષરથી પર એવા જે શ્રી પુરુષોત્તમ ભગવાન છે તે જ્યારે જીવના કલ્યાણને અર્થે બ્રહ્માંડને વિશે મનુષ્ય જેવી મૂર્તિ કરીને વિચરે છે ત્યારે સર્વ મનુષ્યના જેવા જ ચરિત્ર કરે છે. અને જેમ મનુષ્યને વિશે હારવું, જીતવું, ભય, શોક, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા ઇત્યાદિ માયિક સ્વભાવ હોય તેવા જ સ્વભાવ ભગવાન પણ પોતામાં દેખાડે છે. તે સર્વ જીવના કલ્યાણને અર્થે છે. પછી જે ભક્તો હોય તે તો એ ચરિત્રને ગાઈને પરમ પદને પામે છે, અને જે વિમુખ હોય તે દોષ પલટે છે. અને એ ભગવાન તો જેમ ક્ષરના આત્મા છે તેમજ પ્રકૃતિ પુરુષ થકી પર જે અક્ષર બ્રહ્મ તેના પણ આત્મા છે. અને ક્ષર અક્ષર એ બેવને પોતાની શક્તિએ કરીને ધરી રહ્યા છે, અને પોતે તો ક્ષર અક્ષરથી ન્યારા છે. અને ભગવાનની મોટાઈ તો એવી છે જેના એક એક રોમના છિદ્રને વિશે અનંત કોટી બ્રહ્માંડ પરમાણુની પેટે રહ્યા છે. એવા જે મોટા ભગવાન તે જીવના કલ્યાણને વાસ્તે મનુષ્ય જેવડા જ થાય છે. ત્યારે જીવને સેવા કર્યાનો યોગ આવે છે. અને જો ભગવાન જેવડા છે તેવડાને તેવડા રહે તો બ્રહ્માદિક જે બ્રહ્માંડના અધિપતિ દેવ તેને પણ દર્શન કર્યાનું કે સેવા કર્યાનું સામર્થ રહે
નહીં તો મનુષ્યને તો રહે જ ક્યાંથી. અને જેમ વડ વાનળ અગ્નિ છે તે સમુદ્રના જળને વિશે રહ્યો છે અને સમુદ્રના જળને પીવે છે અને સમુદ્રને ઓલાવ્યો ઓલાતું નથી, એવો મોટો છે તે અગ્નિ જ્યારે આપણે ઘરમાં દીવો જોઈતો હોય ત્યારે આવીને આપણા ઘરમાં બેસે તો આપણને દીવા જેવું સુખ થાય નહીં અને બળીને ભસ્મ થઈ જઈને અને તે જ અગ્નિ દીવા રૂપે હોય તો અજવાળું કરે ને આનંદ થાય અને તે દીવો છે તે તો તેને તે અને તે દીવો છે તો તેનો તે અગ્નિ પણ ફૂંકીએ તથા હાથે કરીને ઓલવીએ તો ઓળવાઈ જાય એવો અસમર્થ છે, તો પણ તે થકી જ આપણને સુખ થાય, પણ વડ વાનળ અગ્નિથી સુખ ન થાય. તેમજ ભગવાન મનુષ્ય જેવા અસમર્થ જણાતા હોય પણ અનેક જીવનું કલ્યાણ એ અર્થે થકી જ થાય. પણ જેના એક એક રોમમાં અનંત કોટી બ્રહ્માંડ રહ્યા છે એવી મૂર્તિનું તો જીવ દર્શન કરવા પણ સમર્થ થાય નહીં, માટે એવે રૂપે કરીને કલ્યાણ ન થાય. તે માટે ભગવાન મનુષ્ય જેવી મૂર્તિ ધારીને જેવા જેવા ચરિત્ર કરે છે તે સર્વે ગાન કરવા યોગ્ય છે. પણ એમ ન સમજવું છે ભગવાન થઈને એમ શું કરતા હશે, અને ભગવાનના ચરિત્ર તો સર્વે કલ્યાણકારી જ સમજવા એ જ ભક્તનો ધર્મ છે, અને એવું સમજે તે જ ભગવાનનો પૂરો ભક્ત કહેવાય છે. પછી રોજકાના હરિભક્ત કાકાભાઈએ પૂછ્યું છે, જેને મહાત્મા વિનાનો એકલો ભગવાનનો નિશ્ચય હોય તેના શા લક્ષણ છે, અને જેને મહાત્મ્યસય નિશ્ચય હોય તેના શા લક્ષણ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને એકલો નિશ્ચય હોય તેને એમ ગાઢ થાય છે ભગવાન તો મળ્યા છે પણ શું જાણીએ કલ્યાણ થશે કે નહીં થાય. અને જેને મહાત્મ્યસય નિશ્ચય હોય તેને તો એમ સમજાય છે જે દિવસે ભગવાનનું દર્શન થયું તે દિવસથી કલ્યાણ તો થઈ રહ્યું છે, અને જે જીવ ભાવે કરીને મારું દર્શન કરે તથા મારું વચન માને તેનું પણ કલ્યાણ થઈ જાય. તો મારે કલ્યાણનો શો સંશય છે. હું તો કુથાર છું અને જે કંઈ સાધન કરું છું તે ભગવાનની પ્રસન્નતાને અર્થે જ કરું છું એમ સમજે તે ભગવાનનો મહાત્મ્યસય નિશ્ચય જાણવો. પછી વળી કાકાભાઈએ પ્રશ્ન પૂછ્યો છે, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ એ ત્રણ પ્રકારના જે ભગવાનના ભક્ત તેના શા લક્ષણ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ભક્ત પોતાને દેહ થકી જુદો જે આત્મા તે રૂપ માને અને દેહના ગુણ જે જડ, દુઃખ, મિથ્યા, અપવિત્રપણું ઇત્યાદિક છે તે આત્માને વિશે માને નહીં, અને અછેદ, અભેદ, અવિનાશી ઇત્યાદિક જે આત્માના ગુણ તે દેહને વિશે માને નહીં, અને પોતાના શરીરને વિશે રહ્યો જે જીવાત્મા તેને દેખે, અને તે આત્માને વિશે રહ્યા જે પરમાત્મા તેને પણ દેખે, અને બીજાના દેહમાં જે આત્મા રહ્યો છે તેને પણ દેખે, અને એવો સમર્થ થયો છે તો પણ તે આત્મદર્શન થકી ભગવાન અને ભગવાનના સંત તેને અધિક જાણે છે. પણ પોતાને આત્મદર્શન થયું છે તેનું અભિમાન લેશ માત્ર ન હોય એવા જેના લક્ષણ છે તે ઉત્તમ ભક્ત કહેવાય. અને હવે જેને ભગવાનનો નિશ્ચય હોય અને આત્મનિષ્ઠા પણ હોય તો પણ ભગવાનના ભક્તો ઉપર ઈર્ષા આવે, અને જો ભગવાન એનું અપમાન કરે તો ભગવાન ઉપર પણ ઈર્ષા આવે, જે કે મોટા થઈને વગર વાંકે આમ સિદ્ધ કરતા હશે. એવા લક્ષણો હોય એને મધ્યમ ભક્ત જાણવો. અને ભગવાનનો નિશ્ચય તો હોય પણ આત્મનિષ્ઠા ન હોય, અને ભગવાનને વિશે પ્રીતિ હોય, અને જગતના વ્યવહારને વિશે પણ પ્રીતિ હોય, અને સંસારિક વ્યવહારને વિશે હર્ષ શોકને પામતો હોય તેને કનિષ્ઠ ભક્ત જાણવો. ઇતિ વચનામૃતમ. સજાનંદ સ્વામી મહારાજની જય જય જય.
Sajanand Swami Maharajni Jai. Ghadhada 1st, 72. Faith coupled with the knowledge of God's greatness. On Chaitravadi 11, Samvat 1876, 9th April 1820, Swami Sri Sahajanandji Maharaj was sitting facing east on a large decorated cot on the veranda outside the north-facing rooms near the mandir of Sri Vasudev Narayan in Dada Kachur's Darbar in Ghadhada. He was dressed entirely in white clothes. At that time, an assembly of munis, as well as devotees from various places, had gathered before him. Then Muktanand Swami said, "Maharaj, yesterday you had a very nice talk with Dada Kachur. All of us very much wish to hear that talk." Thereupon, Sriji Maharaj said, "If a devotee of God has faith in God coupled with the knowledge of His greatness, and also thoroughly realizes the greatness of the sadhus and satsangis, then even if that devotee's karmas, as well as kar, happen to be unfavorable, then both kar and karma combined are incapable of harming him due to the extreme force of his bhakti. On the other hand, a person lacking faith in God and his sant does not benefit in any way, even if God wishes to do good for that person. One who oppresses the meek does not benefit in any way either. In fact, Bhishma Pita had said to King Yudhishthira in the Mahabharata, 'If you oppress the meek, you and your descendants will be burnt to ashes.' Therefore, whether he be a devotee of God or not, no meek person should even slightly be pained. Moreover, if one does hurt the meek, not only does one not benefit in any way, but one also incurs a sin equivalent to the sin of killing a Brahmin. In the same way, the sin incurred by making false allegations against someone who is also equivalent to killing a Brahmin. Even if the allegations happen to be true, one should constructively advise the person in private, but in no way should he be publicly humiliated. Similarly, one who forces 5 categories of women to lapse in their dharma also incurs the sin of killing a Brahmin. What are these 5 categories of women? First, a woman who has sought one's refuge. Second, one's own wife who does not desire intimacy on days of observance or on days of fasting. Third, a woman who observes the vow of fidelity. Fourth, a widow. And fifth, a woman who has placed her trust in one. If a person commits adultery with these 5 categories of women, he incurs the sin of killing a Brahmin. Of these 5 categories, if a widow's mind wavers towards immorality, she should be inspired to observe dharma. Thereafter, the munis began to sing amorous devotional songs of God. Hearing them, Sriji Maharaj said, "When God assumes a body for the sake of the liberation of the jivs, all of his actions are like those of humans. On seeing those actions, a devotee of God understands them to be divine actions, whereas a non-believer or a weak-minded devotee perceives faults in them. For example, when Shukji narrated the Ras Panchadhyay, King Parikshit harbored a doubt, and so asked, God had manifested to establish the order of Dharma. Why then did he commit a breach of Dharma by associating with others' wives? In this manner, Parikshit perceived a fault in God. Shukji, on the other hand, thoughtfully began singing praises of God, explaining that Kamdev had conquered Brahma and other deities and brought them under his control. This had greatly inflated Kamdev's conceit. To vanquish that conceit, God challenged Kamdev. Just as a powerful king gives his own weapons to his enemy prior to fighting him, similarly, God also gave his enemy, Kamdev, the necessary ammunition for fighting beforehand. What was that ammunition? Well, the force of Kamdev manifests in the company of women, and that force is also greater during the nights of the pre-winter season. In addition, amorous gestures of women, listening to seductive words, seeing the beauty of women, and touching women greatly increase the force of Kamdev. After giving all of this as ammunition to Kamdev, Sri Krishna Bhagwan conquered Kamdev and continuously remained in Udvareta like a brahmachari. In this way, he vanquished Kamdev's conceit.
No one except God possesses such transcendental powers. It was after realizing this immense power of God that Shukji extolled the divine actions and incidents of God. However, as King Parikshit failed to understand this, he perceived a fault in God. However, someone may ask you, being Paramansas, why do you sing such amorous devotional songs? In that case, you should tell that person, if we do not sing amorous devotional songs and instead perceive faults in the amorous actions of God, then we would also join the ranks of King Parikshit and other Nashtik non-believers. But we do not wish to join the likes of those who are non-believers. After all, Shukji, considered to be the guru of all Paramansas, himself extolled the amorous sports of God. Therefore, we must also certainly do likewise. Nevertheless, when Purushottam Bhagwan, who transcends both the perishable and the imperishable, assumes a human form and travels in the Brahmand for the liberation of the Jeeves, his actions are just like those of all humans. Just as humans possess mayak swabhav such as lust, anger, avarice, infatuation, matsar, jealousy, defeat, victory, fear, grief, arrogance, desires, cravings, etc., God also exhibits the same swabhavs himself, but they are all for the liberation of the Jeeves. So a true devotee extols the divine actions of God and attains the highest state of enlightenment, whereas a non-believer perceives fault in them. In fact, just as God is the Atma of the perishable, he is also the Atma of Aksharbram, who transcends Prakruti Purush. With his own powers, God supports both the perishable and the imperishable, yet he himself is distinct from them both. Furthermore, the greatness of God is such that within the pore of his each and every hair, countless millions of Brahmans appear as mere subatomic particles. Only when that vast God becomes like a human for the sake of the liberation of the Jeeves do they have even an opportunity to serve him. If he were to remain exactly the same size as he is, then even the ruling deities of this Brahman, i.e. Brahma and others, would be incapable of doing his darshan or serving him. What then can be said of mere humans? Consider, for example, the Vadvranal fire that dwells in the ocean. Despite consuming the waters of the ocean, it is so vast that even the water of the ocean itself cannot extinguish it. If we wish to light an oil lamp in our homes and that Vadvanal fire were to enter our homes, instead of enjoying the light of the oil lamp, we would all be burnt and reduced to ashes. However, if that same fire were to assume the form of an oil lamp, its light would provide joy, even though the oil lamp is that very same fire. The oil lamp is so weak that it could be easily extinguished by blowing on it or by smothering it by hand. Nevertheless, only it can provide comfort to us, whereas the Vadvranal fire cannot. In the same way, God may appear to be as powerless as a human, but only through that form can countless Jeeves attain liberation. The Jeeves are incapable of even doing darshan of his form, within whose each and every hair reside countless millions of Brahmans. So liberation is not possible through that form. Thus, all actions God performs after assuming a human form are worthy of being extolled. One should not doubt, despite being God, why does he do this? In fact, to realize all of God's actions and incidents as redemptive is the very dharma of a devotee, and only one who understands this can be called a perfect devotee of God. Thereafter, Kakabai of the village Rajka asked, "What are the characteristics of a person who merely has faith in God without realizing his greatness? Also, what are the characteristics of a person who has faith in God coupled with the knowledge of his greatness?" Sriji Maharaj replied, "A person with only faith still harbors doubts. Although I have attained God, will I attain liberation or not? On the other hand, a person with faith coupled with the knowledge of God's greatness believes, from the very day I had the darshan of God, my liberation has been guaranteed. In fact, liberation is also assured to anyone who devoutly does my darshan or accepts my advice. How then can there be any doubt regarding my own liberation? I am indeed absolutely fulfilled. Furthermore, whichever spiritual endeavors I do perform, I perform solely to please God. One with such understanding should be known to have faith in God coupled with the knowledge of his greatness." Again, Kakabai asked,
what are the characteristics of the three types of devotees of God, the best, the intermediate, and the lowest? Sriji Maharaj replied, the best devotee believes himself to be the Atma, distinct from his body. He does not associate the qualities of the body, being jad, full of misery, perishable, impure, etc., with the Atma, nor does he associate the qualities of the Atma, being uncuttable, unpierceable, imperishable, etc., with the body. He sees the Jivatma residing in his body, as well as the Paramatma dwelling within his Atma. Not only that, he sees the Atmas residing in the bodies of others as well. Yet, despite having become so capable, he realizes God and the Son of God to be superior to Atma realization and harbors not even the slightest conceit of the realization he has attained. A person with such characteristics is said to be the best devotee. In comparison, a person who, despite having knowledge of the Atma and faith in God, becomes jealous of devotees of God, and if God were to insult him, develops jealousy towards God as well, feeling, even though God is so great, why is he treating me so, despite no fault of my own, should be considered to be an average devotee. Finally, a person who has faith in God but no Atma realization, has affection for God as well as for the affairs of this world, and experiences joy and grief in the affairs of this world, should be considered to be the lowest of the three types of devotees. Iti Vachanamrutam, Sajanand Swami Maharajni Jai. થોડું લાંબુ છે. આ વચનામૃત જ્યારે હું વાંચું ત્યારે કાકાભાઈના પ્રશ્નનું રેફરન્સ આવે. મહાત્મ્ય સહિત ભક્તિનું. And there is a similar Vachanamrut as વડતાલ 12. ત્યાં બી ભગવાને આવી એક વાત સમજાવીશ. So this Vachanamrut was on the Ekadashi, Chaitravada Ekadashi. And in Ghadhada, Swaminarayan Bhagavan was sitting facing east on a large decorated court in veranda outside of north-facing room near the mandir of Sri Vasudeva Narayan. In Dada Khacher's Darbar in Ghadhada. So those who have gone to Ghadhada, they can visualize, picturize, When we go in front, there is a Vasudeva Narayan Mandir. Bhagavan was sitting facing east on the north side of the veranda. He was dressed entirely in white clothes. At that time, an assembly of munis as well as devotees from various places had gathered before him. On Ekadashi, they come there, and Bhagavan gives them discourse. So, Muktanand Swami started the discussion that yesterday you had a very nice talk with Dada Khacher. All of us very much wish to hear that talk. So either Dada Khacher or somebody may have narrated whatever Bhagavan was talking to the Benos or other devotees, but the saints were not there. So Bhagavan started with the essence of that talk first. જે કહેવાનું રહસ્ય હતું એ ભગવાને પહેલી વાત કરી. Thereupon Sriji Maharaj said, if a devotee of God has faith in God, coupled with the knowledge of His greatness and also thoroughly realizes the greatness of the sadhus and satsangis, then even if that devotee's karmas as well as the card happens to be unfavorable, both card and karma combined are incapable of harming him
due to the extreme force of his bhakti. So, there is a power of card and there is a power of karma. And our lot of different religions believe in those powers so much that they think that God is nothing. God has to face the price of card and karma also. And they give the example of, Ramchandra Bhagavan, and he was supposed to be a king of Ayodhya, and overnight, his card was changed to send him to the jungle. રામચંદ્ર ભગવાન હતા, એમને કાળનો કાયદો લાગ્યો એમ કે અયોધ્યાના રાજા થવાના હતા, પણ જંગલમાં જવું પડ્યું. 1-2 દિવસ નહીં, 14 વર્ષ. એટલે કાળ આગળ ભગવાનનું બી ના ચાલે. કર્મનો કાયદો બી એવું કે કૃષ્ણ ભગવાને યુદ્ધમાં કેટલાય બધાને માર્યા અને મરાવડાવ્યા અર્જુન પાસે. એટલે એમને કર્મ લાગ્યું, એટલે 3જા નરકમાં પડ્યા છે કૃષ્ણ ભગવાન. અને જ્યારે એમના કર્મ ખપશે ત્યાર પછી પાછા આ પૃથ્વી લોક ઉપર આવી અને તપ કરશે અને સાધના કરશે, પછીથી એમનું કલ્યાણ થશે. એવા બી કર્મના બી માનવાવાળા એવું માને છે. There are so many other examples also, they say, but their inside program, inherent belief is that God is not as strong as card or karma. That is why it drives them to that level. To us satsangis, we never think that way. Not only Bhagavan, but even Gunatit sadhus are above card and karma. That is our belief. આપણા ગુણાતીત સત્પુરુષો છે, એને બી કાળ કર્મ માયાનો કાયદો લાગતો નથી. ભગવાને તો ક્યાંથી લાગે? રાઈટ. ભગવાન અહીંયા આગળ એમ કહે છે કે ભક્તને પણ એ કાયદો નથી લાગતો. ભગવાનને ના લાગે, ગુણાતીત સત્પુરુષને ના લાગે, પણ ભક્તને પણ નથી લાગતો. પણ કન્ડિશન્સ આર, he has to have a firm faith in God. He has to have a unshakable conviction that God is the all-doer. પણ જો આપણે કંઈક એવી વીકનેસ રાખીએ તો પાછો કાયદો લાગે. એટલે ભગવાને એ વાત કરી હતી દાદા ખાચરના દરબારમાં આગલા દિવસે. દાદા ખાચરને બી એના ભાયાત તરફથી બહુ પ્રોબ્લેમો હતા. જીવા ખાચરના તરફથી એની જમીનો લઈ લેતા હતા, એમને મુશ્કેલીઓમાં મૂકતા હતા, એવું બધું બહુ કરતા હતા પેલા જીવા ખાચર. પણ ભગવાન કહે છે કે તમે ચિંતા નહીં કરતા દાદા ખાચરને. અને દાદા ખાચર એમના ફાધરના ટાઈમમાં જેટલી જમીનો હતી એના કરતાં જ્યારે સ્વામિનારાયણ ભગવાને દેહ મૂક્યો ત્યારે એથી 1.5 જમીનો કે એથી બી વધારે, 1.5થી બી વધારે જમીનો સ્વામિનારાયણ ભગવાને ભેગી કરાવડાવેલી દાદા ખાચરને. એટલે કંઈ ખોટ પડવા દીધી નથી એનો. આટલા બધા સંતોને જમાડ્યા અને બધાનો ખર્ચો ગણો તો બી કોઈ ખોટ આવી નથી. દાદા ખાચર વોઝ મોર પ્રોસ્પરસ ડ્યુરિંગ ધી ટાઈમ ઓફ સ્વામિનારાયણ ભગવાન, with all these other challenges and problems. So, Swamnar Bhagavan was explaining that to Dada Khachar. થાકી ગયા છે? થાક લાગે છે? કથા વાર્તા એવી જાદુગારી લાગી.
So Bhagavan says that if a devotee of God has faith in God, number one condition, coupled with the knowledge of his greatness, and also thoroughly realizes the greatness of the sadhus and satsangis, then even if that devotee's karmas as well as card happens to be unfavorable, both card and karma combined are incapable of harming him due to the extreme force of his bhakti. His extreme force of his bhakti is so powerful that they cannot bother, they cannot disturb. On the other hand, a person lacking faith in God and his sant does not benefit in any way. The benefits are limited. जो faith ना हो तो. Even if God wishes to do good for that person, ભગવાન રૂડું કરવાની ઈચ્છે તો પણ ના થાય. એટલે સુધી. That was the discussion, that was the talk. One who oppresses the meek does not benefit in any way either. Here, Bhagavan is looking Dada Khachar as meek, very simple man, and Jiva Khachar as the aggressor, One who opposes the meek does not benefit in any way either. In fact, Bhishma Pitama has said to King Yudhishthir in Mahabharata, if you oppress the meek, you and your descendants will be burned to ashes. And if we really think, that who was meek? Pandavas were meek. And Kauravas, they were oppressors, And they burned to the ashes, right? So Bhishma Pitama gave good advice. But whose side was he taking? Not to the side of the meek. And he was so powerful, he suffered all this also, It's very easy to give advice, but to practice, to follow that is a big challenge. ભીષ્મ પિતામહ યુધિષ્ઠિર રાજાને કહે છે કે તું ગરીબને કલ્પાવીશ તો કુટુંબ સહિત બળીને ભસ્મ થઈ જઈશ. મહાભારતના શાંતિ પર્વમાં પાછળ આવે છે. કંઈ કે અમારા શાંતાબેન શાંતાબેન સંભળાય છે? નહીં સંભળાતું? તો પેલો વોલ્યુમ મોટું નહીં થતું? હે? ઘરે છે? લાયા જ નથી? નહીં કરવાનું? મહાભારતની અંદર શાંતિ પર્વ આવે છે તમારા નામે. શાંતિ પર્વમાં ભીષ્મ પિતામહ બાણસૈયા ઉપર સૂતા હોય છે અને યુધિષ્ઠિર રાજાને મનમાં સંશય થયો હોય છે કે આ બધાને મેં માર્યા અને હું જ મોટો ભાઈ એટલે બધું મારે માથે પાપ આવ્યું છે. એમાંય ગુરુદેવ દ્રોણને મેં મરાવડાવ્યા અસ્વસ્થામાં હણાયો કરીને, એટલે હું જ પાપનો ભાગીદાર છું, એટલે મારું મૃત્યુ થશે તો સ્વર્ગવાસ નહીં થાય. એટલે બહુ દુઃખી હતા. કૃષ્ણ ભગવાને સમજાવ્યા, નહીં માન્યું. પછી કૃષ્ણ ભગવાન તો બહુ જ પ્રેક્ટિકલ હે ભાઈ હું ભગવાન છું છતાં મારું નથી માનતો તો કંઈ વાંધો નહીં, પણ છું મારો એટલે તને ગોદા નથી ખાવા દેવા. એટલી ભગવાનની દયા. એમને એમ ખબર કે આ ભીષ્મ દાદાનું સાંભળે છે, ભીષ્મ દાદા પાસે લઈ જઈશું તો ભીષ્મ દાદાની વાત સાંભળશે.
એટલે બાણશૈયા ઉપર ભીષ્મ દાદા સૂતા હતા, ત્યાં યુધિષ્ઠિરને લઈને ગયા. પછી યુધિષ્ઠિરને પૂછ્યું, ભાઈ તારે શું છે? તો કહે છે કે પાપ શું ને પુણ્ય શું એ મને ખબર નથી. કે છે કોને પાપ કહેવાય ને કોને પુણ્ય કહેવાય, તમે કંઈક સમજાવો એમ. તો ભીષ્મ દાદા કહે છે કે ભાઈ મન કર્મ અને વચને કોઈ પણ વ્યક્તિને આપણે દુભવીએ, કોઈ પણ જીવાત્માને દુભવીએ તો એ પાપ લાગે. અને મન કર્મ વચને કોઈ પણ જીવાત્માનું સારું ઈચ્છીએ તો પુણ્ય થાય. આ પાપ અને આ પુણ્ય. બધા જ બેઠેલા બધા જ ગયા, હા તો બહુ સરસ વાત કરી ભીષ્મ દાદાએ. મન કર્મ વચને કોઈને દુભવવા નહીં અને બધાનું સારું ઈચ્છવું. પણ પાપ અને પુણ્યની ખરેખરી વાત શું છે એ બધાને સમજાય નહીં. એટલે કૃષ્ણ ભગવાને વ્યાસ ભગવાનને સંકેત કર્યો કે ભાઈ તમે કરો, મારું તો સાંભળવાના નથી બધા. એટલે વ્યાસ ભગવાને માથું ધોણાવ્યું, હજુ આ બરોબર વાત નથી. ભીષ્મ પિતામહને બી ચેલેન્જ આવી. આટલા બધાના લીડર, આટલા બધા જ્ઞાની, નૈષ્ટિક બ્રહ્મચારી, ઉર્ધ્વ રહેતા, પણ વ્યાસ ભગવાને ચોકડી મારી દીધી કે આ બી પૂરી વાત નથી ભાઈ. તો ભીષ્મ પિતામહ કહે પછી આથી વધારે તો મને કંઈ ખબર નથી ભાઈઓનો. બીજા કોઈને હેડ બનાવો, CEO બનાવવાનો કંપનીનો. તો બધાએ ખોરવા મળ્યું કોને કોને વધારે હેડ બનાવવા આવે. હેડ બનાવીએ તો કોને બનાવીએ? બધા ઋષિ મુનિઓના નામ આવ્યા. એનો વ્યાસ ભગવાનનું બી નામ આવ્યું. વ્યાસ ભગવાન ભાઈ હું તો સવાલ પૂછવાવાળું, હું કંઈ જવાબ આપવાવાળો નથી. મારે તો સવાલ છે. એમાં જે અમે બેઠા મારા સુરતભાઈને સવાલમાં સવાલ હતો નહીં સુરત. મેં એને કહ્યું, મેં કહ્યું તું વાત કર ભાઈ, તો મારે જ સવાલ છે કે મેં કહું સારું ભાઈ. એટલે વ્યાસ ભગવાને બી કહ્યું કે હું તો આ લીડરશિપ લેવાવાળો નથી, બીજા કોઈને સોંપો. હવે વ્યાસ ભગવાન ના પાડે પછી બીજા કોણ કોઈ હાથ ઊંચો કરે કે ભાઈ હું કરીશ? અને કૃષ્ણ ભગવાન બી લીલા કરતા હતા એનું. કોઈને ભગવાન છે એવો ભગવાન પણ આનો નિશ્ચય ને ભાવના નથી, એટલે ભગવાન તરફ નજર ના કરીને બીજા તરફ જોવે, આ બોલશે, આ બોલશે, પેલા બોલશે એનો. પછી કોઈ જવાબ ના મળ્યો ને એટલે કોને પૂછ્યું? સહદેવ જોશી ને. સહદેવ જોશી ત્રિકાળ જ્ઞાની, પાંડવોના 5 પાંડવોના નાના એનો સહદેવ જોશી, સહદેવ ને નિકુળ 2 ભાઈઓ. સહદેવ જોશીને પૂછ્યું કે તમે કહો કોણ આમાંથી સિલેક્ટ થાય ગયા છે? એણે કપાર ઉપર હાથ મૂકીને કહ્યું કે અક્કલના બધા કબૂતર, આ કૃષ્ણ ભગવાન બેઠા છે અને તમે બધા તમારી તરવારો લઈને લડવા માંડ્યા છો કે છે. ભગવાન આગળ તમારી કોઈ ગણતરી નથી. તમે ભગવાનને તો પૂછો. ત્યારે બધાની આંખ ખુલ્લી થઈ. અરે જેને આપણે ભગવાન માનીએ છીએ એ 4 આનાનું ચીબડું, માહિમનો હલવો, કાકાજી એવું કહેતા. કાકાજીને પણ આપણે એવી જ રીતના વાપર્યા છે નહીં? કાકાજી તરફ બી આપણી એવી સમજણ ઊંચી હોત તો કેટલો બધો ફેર પડી જાત. અમારા શાંતાબેનને એક દિવસ કાકાજીએ કહ્યું કે આરતી ત્યાં નહીં ઉતારો, મારી ઉતારો નહીં. અને એમણે ઉતારી બી.
પણ એવું માનવું બહુ અઘરું છે. પ્રત્યક્ષ સ્વરૂપે માનવ દેહમાં ફરતું તત્વ ભગવાન માનવું કે એવું મોટું ગુણાતીત સ્વરૂપ માનવું બહુ અઘરું છે. મને તો ફેફા પડી જાય. એટલે બધા કૃષ્ણ ભગવાને જ કહ્યું હવે ભગવાન તમે જ લીડર, તમે જ જવાબ આપો. તો ભગવાન બી છોડે એવા નહોતા. બેઠેલા બધાને પૂછ્યું તમે મને ભગવાન કેમ માનો છો, તમે મને ભગવાન કેમ માનો છો, તમે કેમ માનો છો, કેમ માનો છો, કેમ માનો છો? અને બધાએ કહ્યું તમે ભગવાન છો, તમે ભગવાન છો, તમે જે કહો એ અમે માનીશું. જ્યારે બધો રેકોર્ડ થયો ત્યાર પછી ભગવાને જવાબ આપ્યો. ભગવાન કહે છે મારા વચને તમે જે કંઈ કરો એ પુણ્ય, મારા વચને ના કરો એ પાપ. આ કાકાજી બહુ વખત સમજાવતા આ વાત. મારા વચને તમે કોઈનું ઘરું કાપી નાખો તો બી પુણ્ય, અને મારા વચને તમે ભાજીનું એક પાંદડું ના તોડવાનું કોઈ તોડો તો બી પાપ. કેટલો બધો ફેર પડી ગયો. On my saying, if you follow and kill somebody, even your grandfather, even your guru, then also it is punya. And if I say, don't pluck the leaf from the garden, and if you pluck the leaf, it is a sin. ત્યાં વચન, આજ્ઞા મોટી વસ્તુ થઈ ગઈ. એટલે આપણે પેલો શ્લોક બી કહીએ છીએ ને કે માયા કાળ રવિ શશી સૂર્યગણો આજ્ઞાના લોપેક્ષણ. એ ના લોપે પણ આપણાથી લોપાય ચાલે. આપણે મોટા. ભગવાને કહ્યું કે મારા વચને જે કરો એ પુણ્ય, મારા વચને ના કરો એ મોટું ગમે તે માનતા હોય, શાસ્ત્રોમાં લખ્યું હોય તો એ પાપ. કેટલી મોટી વાત થઈ ગઈ. એટલે ત્યાં યુધિષ્ઠિર ત્યાં ગયેલા અને ત્યાં આગળ ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને આ વાત કરી કે તો જો તું રાજા થયો છે, હવે જો કોઈ ગરીબને કલ્પાવીશ તો વંશે સહિત તું બળીને ભસ્મ થઈ જઈશ. જાળવજે, સાચવજે. પછી માન્યા પછી પેલું ગતું રહ્યું એનો. અને છેક જ્યારે હિમાલય ઉપર જાય છે ને 5 ભાઈઓ અને દ્રૌપદી, તો છેલ્લા યુધિષ્ઠિર એકલા જ ઉપર જાય છે સ્વર્ગલોકમાં. એવરીબડી એલ્સ ફોલ્સ ડાઉન. સ્વદેહી. He was very, ધાર્મિક. યુધિષ્ઠિર was very ધાર્મિક. પણ છતાં ધાર્મિક હોય તો બી અંદર ખિસકોલી ભરાઈ જાય. ભલાને ભરાય ને ભાઈ. So, Bhishma Pitama has said to King Yudhishthir in Mahabharata, if you oppress the meek, you and your descendants will be burned to ashes. Therefore, whether he be a devotee of God or not, no meek person should even
slightly be pained. એ ભગવાન શું કહે છે કે ભગવાનનો ભક્ત હોય એને જ આ કાયદો લાગે છે એવું નથી. ભગવાનનો ભક્ત હોય કે ના હોય, પણ જો ગરીબને કલ્પ આવે તો એનો પ્રોબ્લેમ આવે જ. સો વી હેવ ટુ બી વેરી કેરફુલ. Moreover, if one does hurt the meek, not only does one not benefit in any way, but one also incurs a sin equivalent to a sin of killing Brahmin. પેલા 5 બ્રહ્મ હત્યાના પાપ કયા છે એવું આ બી પાપ લાગે ભગવાન કહે છે. શું કહે છે? માટે ભગવાનનો ભક્ત હોય અથવા બીજો કોઈ પણ હોય, પણ ગરીબ માત્ર ને લેશ માત્ર દુખવવો નહીં. અને જો ગરીબને દુખવે તો તેનું કોઈ પ્રકારે સારું થાય નહીં. અને જો ગરીબને દુખવે તો બ્રહ્મ હત્યા જેટલું પાપ થાય છે. એટલું બધું ભગવાને ગરીબને દુખાવાનું દાદા ખાચરનો નિમિત્ત લઈને દાદા ખાચરના દરબારમાં આ વાત કરેલી ભગવાને. ઓકે પિન્ટુભાઈ, તમે બી થોડોક આજે લાભ આપો. એના પછીનું છે ને હવે હું ઝોકા ખાઈશ. પિન્ટુભાઈ બોલજો. અમે જીતુભાઈ ત્યાં પિન્ટુભાઈ વાત કરે કે મેં ઝોકા ખાવાનું ચાલુ કર્યા. આજે મને બી ઘેન ચડ્યું છે થોડું. આજે આરામ વધારે કર્યો છે. આઈ હેવ રેસ્ટેડ મોર, પણ સંભાવનો પેલું હેવી ફૂડ અમારા જીતુભાઈ ત્યાં સરસ બધું બધા જમવાનું. જવાનું છે પણ આમાં ચાલશે. કાલ પર રાખ્યું છે. કાલ સાંજના રાખ્યું. ચાલ આજે તો રાખ્યું છે પણ બીજી હવે આરામથી આવે. સજાન મહારાજ જય. અક્ષર પુરુષોત્તમ મહારાજ જય. ઇનફેક્ટ આ વચનામૃત ગઢડા પ્રથમ 72 પર આપણે એક મોર્નિંગ સભા પણ થઈ છે. એકચ્યુઅલી 2 મોર્નિંગ, એક મોર્નિંગ સભા થયેલી અને પછી આપણે વચનામૃત સભા પણ થયેલી. અને આમ વચનામૃતમાં જે દિનકર અંકલે કીધું, જે કાકાભાઈનો પ્રશ્ન છે, દિનકર અંકલ હંમેશા એની પર વધારે ભાર મૂકતા હોય છે. અને પહેલાંના પણ જે નોટ્સ હતા એમાં જોતો હતો તો દિનકર અંકલ વચનામૃતમાંથી એ કાકાભાઈના પ્રશ્ન પર જ વધારે ભાર મૂકેલો. પણ અહીંયા આગળ મહારાજ અહીંયા 2 પોઈન્ટ આવે છે. એક કે ગરીબને ન દુખાવાની, અને દિનકર એક્સપ્લેન કરતા હોય છે કે ગરીબના હૃદયમાં ભગવાન રહ્યો છે. ગરીબની એક ડેફિનેશનમાં કેવું છે કે જે કંઈ પૈસે ટકે જે ગરીબ હોય એની વાત નથી. રાઈટ? આઈ મીન આપણે જે ભગવાનના આધારે મંડ્યો રહ્યો છે, એનો કોઈ આધાર જ બીજો કોઈ છે નહીં. જે ધનવાન હોય એને ધનનો આધાર હોય, પોતાની સત્તાનો આધાર હોય, રાજાઓની સત્તાનો આધાર હોય. ગરીબ જનરલી જે પૈસે ટકે પણ ગરીબ હોય એને મોટાભાગે ભગવાનનો આધાર હોય. એટલા માટે ભગવાન ગરીબ સાથે વધારે સિમ્પેથાઇઝ કે એમ્પેથાઇઝ કરતા હોય છે. આઈ રિમેમ્બર કાકાજીનું આપણું એક કેસેટ છે, બાપુએ બધા કાકાજીના પ્રવચનોમાંથી ભેગું કરેલું. અને દિનકર અંકલ માટે કાકાજી વાત કરતા હોય છે. અને કાકાજી એમ કહેતા હોય છે કે અમને આવો જે કહેવું એ કહો, પણ તમે ગરીબને દુખાવશો
તો તમારા હાડકાં નહીં રહે એવું કશું કાકાજીનો કે ટિપિકલ વર્ડ હતો, ગરીબ દુખાવશો, અને કે મારા દિનુભાઈ એવા ગરીબ છે કે એને તમે દુખાવશો તો તમારા હાડકાં પણ નહીં રહે, એવી વાત કરતા હતા. ત્યાં આગળ એક જગ્યાએ ભગવાન પણ નિરૂપાય થઈ જાય છે. જ્યારે એવા ગરીબ કહેતા જે ભગવાનના આધારે જે હોય ભક્તો હોય એવા મહંત સમય દિનકરંગ બેનું નામ આપેલું એવી હતા કાકાજી ત્યારે ભગવાન પણ નિરૂપાય થઈ છે, કારણ કે બદલો લેતા નથી. જે સંત છે એવા એ અજાત શત્રુ છે, જેને કોઈ શત્રુતાનો કોઈ ભાવ જ નથી. તમે ગમે તેટલું ખરાબ કરો એ તો તમારું સારું જ ઈચ્છવાના છે. અને ધિંગરંગલ જે ગુણાતીત સંત તો કોઈ દુખાવાના છે જ નહીં, પણ એમનો કોઈ એવો આપણે દ્રોહ કરતા કે એવો કોઈ અવગણના કરીએ કે ઓછાડા કરીએ તો એ ભગવાનને ગમતું નથી. દેટ્સ માય થિંકિંગ. કૈયાડી ભગવાન પણ એમ જ કહેતા હોય છે કે ભાઈ ગરીબને દુખવશો નહીં. આજે ભાઈ છોકરાઓ જોડે વાત કરતા હતા ઘડી આપણે ભવ્યભાઈ સાથે, ત્યાં પણ ભગવાન જે વ્હાઇટ કપડાં પહેરતા હતા એની વાત આવી કે વ્હાઇટ કપડાં, ભવ્યએ કીધું કે વ્હાઇટ કપડાં કેમ, કારણ કે કથા વાર્તા કરેલી કે કેમ વ્હાઇટ કપડાં પહેરતા હતા ભગવાન. તો એ ટાઈમે જે શુદ્ર કાસ્ટ હતો એને ભગવા કપડાં પહેરવાની એને સંમતિ હતી નહીં શાસ્ત્ર પ્રમાણે, કે એવી દીક્ષા લેવાની સંમતિ હતી નહીં, એટલે એમને ધોળા કપડાં પહેરાવતા હતા. અને એનાથી થોડા બધા ડિસ્ક્રિમિનેશન પણ ચાલતું હતું એવી રીતના જે હાયર કાસ્ટમાં સત્સંગની અંદર. અને ભગવાનને એ મારા ખ્યાલથી કાઢવું હશે એનો, એટલે ભગવાને પોતે સિમ્પથાઇઝિંગ વિથ ધી શુદ્ર કાસ્ટ કે આ ગરીબ છે બિચારા, એનો કોઈ કહેતા નથી, સામે જવાબ નથી આપતા, એટલે બધા એને દુભાવવું નહીં, એટલે એના માટે પોતે ભગવાને એવો શુદ્રનો વસ્ત્ર ધારણ પોતે કર્યા એવા. હવે તો એવું નથી રહ્યું. રાઈટ. ઇવન ઇન સોશિયલ રિફોર્મમાં આવે કે એક દૂધ પીતી અહિંસા યજ્ઞ, અને આ જે કાસ્ટ સિસ્ટમ માટે ભગવાન સ્વામિનારાયણે બહુ ઇમ્પોર્ટન્ટ કામ કર્યું છે. હિન્દુત્વમાં એક આ કાસ્ટ સિસ્ટમ વોઝ અ સ્ટિગ્મા, આખું ડિસ્ક્રિમિનેશન હતું એ વોઝ અ સ્ટિગ્મા ઇન હિન્દુ અન્ડરસ્ટેન્ડિંગ, જેને ભગવાને એને સારી રીતે એનું અને મેઇનલી તો ગુણાતીતાનંદ સ્વામી પછી વધારે એનું, કારણ કે ભગતજીમાં જાગા સ્વામી કૃષ્ણ આવી ગયા ત્યારે તો આખું જ ગેમ આખી ચેન્જ થઈ ગઈ. સો Bhagwan is saying in the same way, the sin incurred by making false allegations against someone is also equivalent to killing a Brahmin. એ ટાઈમે બ્રહ્મ હત્યાનો બહુ ભાર હતો. દિંગરને એક્સપ્લેન કે બ્રહ્મ હત્યા બે રીતે કહેવાય છે. એક જનરલી બ્રહ્મ હત્યા નોર્મલ રીતે કહેવાતી હોય છે કે બ્રાહ્મણને હત્યા કરીએ તો બ્રહ્મ હત્યા થાય, અને બ્રાહ્મણનું એક એકચ્યુઅલ મિનિંગ જોવા જઈએ કે જે બ્રહ્મને જાણતો હોય, કાં તો બ્રહ્મ વેતા હોય, કાં તો એવો બ્રહ્મરૂપ હોય, કાં તો બ્રહ્મ સ્વરૂપ હોય, એ બ્રહ્મના સંબંધી જે ક્વોલિટી છે એ બ્રહ્મત્વ છે. બ્રાહ્મણમાં જે બ્રહ્મત્વ છે ઇઝ અ રિલેશનશિપ વિથ ધ બ્રહ્મ, એને સાચો બ્રહ્મ કહેવાય છે. એડવાન્સ એક્સપ્લેન કે બ્રહ્મચારી, કે મોટાભાગે બ્રહ્મચારી કોને કહીએ કે જે લગ્ન ના કર્યા હોય એને બ્રહ્મચારી કહે, પણ દિંગણ કહે છે કે બ્રહ્મમાં રહીને જે ચરતો હોય ઇતિ બ્રહ્મચારી, જેનું આચરણ બ્રહ્મમય હોય આખું પૂરું, એ સાચો બ્રહ્મચારી છે. એટલે અહીંયા પણ બ્રાહ્મણનું વાત કરી છે શાસ્ત્ર, એક સોશિયલ કસ્ટમ પ્રમાણે બ્રાહ્મણ કહેવાય છે, પણ સ્પિરિચ્યુઅલ મિનિંગ તરીકે બ્રાહ્મણ ઇઝ ધ વન હુ ઇઝ એસોસિએટેડ ઓર રિલેટેડ ઓર ધ વન હુ ડ્વેલિંગ ઇન બ્રહ્મ. એટલે એના એવા જે બ્રહ્મ હોય, જે બ્રહ્મરૂપ હોય કે બ્રહ્મ સંબંધી હોય, એના પર ખોટો આરોપ કરવો એ ભગવાન કહે છે કે એ એમને વર્જ્ય નથી, એમને વી ડોન્ટ વોન્ટ દેટ, એન્ડ દેટ ઇઝ વર્જ્ય છે. એટલે અને પછી બીજી વાત પછી ભગવાન અહીંયા આગળ મૂકે છે કે જો એવો કોઈ બ્રાહ્મણ પણ હોય કે લર્નેડ માણસ હોય, જેને એજ્યુકેટેડ હોય, હવે સોશિયલ વાત આવી કે એની પર જે બ્રહ્મ સંબંધી હોય તો ખોટું કરવાના જ નથી,
પણ જે બ્રાહ્મણની વાત આવી, જેને સમજણમાં કન્ફ્યુઝન છે, એનાથી કોઈ રોંગ એક્શન થઈ તો એના પર એલિગેશન આવે, તો એની પર એલિગેશન આવે તો પણ એને કેવી રીતે ના ટ્રીટ કરવું એ ભગવાને વાત કરી છે. ભગવાન કહે છે કે એને એકાંતમાં એને વાત કરવી, કે જેથી કરીને સમજીને એનો જે દોષ છે એને મૂકી શકે. મેં દીકરા જોડે વાત કરતા હતા, જનરલી સુરત ભાવની વાત આવે તો સુરત ભાવનું જે એક સ્થૂળ સુરત ભાવની ડેફિનેશન શું છે કે કોઈ ભૂલ કરી હોય, કાં તો તમે ભૂલને ઢાંકી દો, કાં તો ભૂલને તમે જતી કરો, એ એક સુરત ભાવનું લક્ષણ છે. આપણને એવી રીતે સમજાવવામાં આવે છે કે કોઈ પાણી ધોડ્યું અને તમે એમ કહો કે આ પાણી મેં ધોડ્યું છે, તો આપણી સાથે સુરત ભાવ રાખ્યો કે એની ભૂલને આપણે ઢાંકી. બાપા પાસે પહેલાં આવતા હતા, ઓલા બાપાને છાશ લેવા જતા હતા ત્યારે એક ભાઈ બધું ધોડી નાખતા હતા અને વર્ષો પછી એમની પાસે આવ્યા અને એમને સનને એક એડમિશન લેવાનું હતું અને બાપા એને પીરસતા હતા અને આંખમાંથી આંસુ આવવા માંડ્યા કે હું એક દિવસે તમારી છાશ છે એ ધોડી કાઢતો હતો અને આજે તમે મને આટલા ભાવથી મને જમાડો છો અને તમારા જ રેકમેન્ડેશનથી મારા સનને એડમિશન મળવાનું છે. તો બાપા કે બધું રહેવા દો, પોપડા ઉખાડવાની જરૂર નથી, એનો કે તમારી જે ભૂલ છે એને કંઈ કાઢવાની જરૂર નથી, એને ખોતરવાની જરૂરત નથી. આ એક સુરત ભાવ છે. બાપાનો બોલું પણ આપણને પ્રસંગ ખબર છે કે પેલો એક અફીણનો બંધન હતો અને બિચારાને અફીણ પીવાની ટેવ હતી, હી વોઝ એડિક્ટ, અને એમના ગુરુએ એમને આજ્ઞા આપી કે આજથી નથી પીવાનું, એટલે આજ્ઞા આપતી એટલે મૂકી તો દીધું પણ તલબ લાગતી હતી, રહેવાતું નહોતું. એટલે બાપા પાસે આવ્યો, કહ્યું કે રહેવાતું નથી, તો બાપા કહે હાવ જાઓ એક પી લો. હવે એને પીધી અને રાતના પછી વિજ્ઞાન સ્વામીએ વાતો કરવા માંડી કે જો અમારા કેવા ભક્ત છે, મારો સંવિધાન ધર્મ કેવો છે, અમને કેવી ભાવના છે મારા માટે, કે એ કીધું તો એમને મૂકી દીધું. તો કોઈક પાછું બોલ્યું કે મૂક્યું નથી, પીને આવ્યા છે અને આ યોગીએ જ એને સંમતિ આપી છે, એટલે ગુરુનો કયો પીતો અને બાપાને ખૂબ માર્યા અને ખૂબ એવું અપમાન કર્યું. ત્યારે બાપાએ છતાંય એમ કીધું નથી કે મેં આવી રીતના થયું છે કે આમ થયું છે, એવું કશું બચાવનો એક શબ્દ કીધો નહીં. અને એમાંથી પેલાનું છૂટી ગયું, જેનું જે અફીણનું જે હતું એ છૂટી ગયું એનું એડિક્શન. એટલે આપણે પણ કોક એડિક્શન કરતું હશે તો આપણે એમ કહીશું ચલો આપણે એને કવર કરી નાખીએ, પણ ધ રિયલ સુરત ભાવ છે કે એનું એડિક્શન છોડાવવું એનો. એટલે જે સ્થૂળ સુરત ભાવમાં છે ભૂલને ઢાંકી દેવી અને ભૂલને એને જે હરિભક્તો હોય કે ભક્તો હોય જે પણ હોય એક સ્થૂળ સુરત ભાવ છે, પણ એ હરિભક્ત એ ભૂલ ફરતી કરે નહીં અને એની જે વીકનેસ છે એનાથી એ ટોટલી ટ્રાન્સેન્ડ થઈ જાય, એ આધ્યાત્મિક સુરત ભાવ કે એ આંતરિક આધ્યાત્મિક સુરત ભાવ. આઈ ડોન્ટ નો વોટ ધ ડિફરન્સ, બટ ઇટ ઇઝ મોર દેન ધી ફિઝિકલ સુરત ભાવ. સો વી આર ટોકિંગ ઇન ધ ટ્રીપ વિથ દિંકર અંકલ કે ઘણી વાર લાગે કે દિંકર અંકલ અમને આવું કેમ વળે છે આવી રીતના, પણ એને કહે છે કે અમારી ભૂલને કેમ બહાર કાઢે છે, પણ એને કે દિંગામાં સુરત ભાવ રાખતા નથી. હવે સુરત ભાવનું સ્વરૂપ જેનું સ્વામીજીએ પોતે આટલો મહોત્સવ કર્યો, સ્વામીજીએ સુરત ભાવ માટે કેટલું બધું કરે છે. સુરત એમને ટાઇટલ આપ્યું કે હી ઇઝ સુરતમ. દિંકર અંકલ ઇઝ સુરત ભાવની ઇઝ ધ પર્સોનિફાઈડ સુરતમ. સો સુરત ભાવનું સ્વરૂપ છે એ તો સુરત ભાવ રાખવાનો જ છે. સુરત ભાવ જેમાંથી બધામાં આવે છે, હી ઇઝ અ સોર્સ, તો ઓફકોર્સ હી ઇઝ ગોના એક્ટ વિથ સુરત ભાવ, ઓફકોર્સ હી ઇઝ ઓલવેઝ સુરત પણ આપણી જોવાની જે દ્રષ્ટિ છે એમાં એડજસ્ટમેન્ટની જરૂરત છે કે આ સ્થૂળ સુરત ભાવ છે કે આધ્યાત્મિક સુરત ભાવ છે. એટલે ગુણાતીતની રીતિનીતિ પ્રમાણે બાપાની તો સ્થૂળ રીતે અને સૂક્ષ્મ રીતે હંમેશા એવી જ સુરત ભાવ હોય કે જેથી કરીને જે વીકનેસ છે એ એની જતી રહે, લાલાની જે વીકનેસ છે એ જતી રહે. એટલે અહીંયા આગળ ભગવાન કહે છે કે કોઈ એવો હોય અને ભૂલ કરી હોય તો પબ્લિકમાં એનું સન્માન રાખી લેવું અને છતાંય પછી એની દોષ છે એ કેવી રીતના જાય એનું કામ કરવું. પછી ભગવાન આગળ વાત કરતા કહે છે કે બ્રહ્મ હત્યાની ડેફિનેશન આપે છે કે કયા કયા એવા કુકાર્ય છે જેથી
બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. તેમાં ભગવાન 5 પ્રકારની સ્ત્રીઓની વાત કરે છે. Similarly, one who forces 5 categories of women to lapse in their dharma also incurs the sin of killing a Brahmin. What are these types of categories of women? First, a woman who has sought one's refuge, પોતાના શરણે આવ્યા હોય. Second, one's own wife who does not desire intimacy on days of observance or on days of fasting. એ પોતાના જે પત્ની હોય પણ એમનું જે ભગવાનનું કાર્ય કેવું હતું, એક તો ફર્સ્ટ ઓફ ઓલ કે આખા જે ઇન્ડિયન સિસ્ટમમાં જોયું ત્યારે વિમેન વેર બિંગ ઓપ્રેસ્ડ, અને આ એકચ્યુઅલી ઇન્ડિયામાં નહીં એ ટાઈમથી હજુ પણ ચાલે છે. એનો Jason was just saying that if you are born in America and if you are white and if you are a male, you basically 95 or 98% ahead of the rest of the world, you know, or 99% ahead of the rest of the world automatically. If you're born in America, you're a white person and you're a male. એટલે હજુ પણ મેલ ફિમેલનું પણ હજુ પણ ડિસ્ટિંક્શન છે. તો જેસન ધ સ્ટેટિસ્ટિક હી વોઝ રીડિંગ સમવેર કે ઓટોમેટિકલી અહેડ ઓફ ધ રેસ્ટ ઓફ ધી વર્લ્ડ. કારણ કે બીજા બધી કન્ટ્રીમાં તમે જુઓ જે રીતે લોકોનું જે લાઈફ છે, આપણને આફ્રિકામાં જાઓ તો પીવાનું પાણીનો વાંધો છે, યુ નો, ટુ હેવ વન મીલ પ્રોપર ક્લીન મીલ ઇઝ અ પ્રોબ્લેમ. અને અમેરિકામાં તો તમે બોર્ન થયા કે અમેરિકામાં આવ્યા, ગવર્મેન્ટ ઇઝ નોટ ટેક કેર ઓફ દેટ ઓટોમેટિક. એટલે બેઝિકલી તમે આખા આફ્રિકાના કોન્ટિનેન્ટ કરતાં તમે આગળ પહોંચી ગયા. આફ્રિકાનો જે કોન્ટિનેન્ટ છે એના સાથે તમે ખાલી અમેરિકામાં આવ્યા, યુ આર હેડ ઓફ ધેમ. હવે નાવ અમેરિકામાં આવીને ઇફ યુ આર વ્હાઇટ, બિકોઝ સ્ટીલ યુ નો જે અત્યારના આપણે બધું જોયું કે બધું ઓલ ધ રેશિયલ ડિસ્ક્રિમિનેશન ઇઝ ગોન અવે. અમે અહીંયા એલિસ એલન ગયેલા ન્યુયોર્કમાં, જ્યાં આગળ ધ હોલ ઇમિગ્રેશન સેન્ટર વોઝ there where all the immigrants were coming, and they had there's one section on how African Americans were treated, and they were treated worse than animals. Today we don't even treat animals that badly. We are all packed into like one small cage, ekma kapda vagar, you know, and they were packed in that, not fed for like a month, and when they come they would throw all human fishes on them, you know, to just basically break down their entire existence and confidence and make them totally, you know, submissive. That was their goal, to make them totally submissive so they don't even revolt or they don't think of revolting. એટલે એ હદ સુધી આફ્રિકન અમેરિકન્સનું અબ્યુઝ થયું હતું અને એના પડઘા અત્યાર સુધી ચાલે છે. યુ નો, ઇટ્સ નોટ ગોન અવે યેટ, યુ નો. યસ, વી આર ટ્રાઇંગ ટુ ફિક્સ ઇટ, બટ હજુ એનું ડિસ્ટિંક્શન હજુ ચાલે છે. એટલે દેટ્સ વાય દે સેઇંગ કે ઇફ યુ આર વ્હાઇટ યુ આર ઓટોમેટિકલી અહેડ દેન ઓલ ઓફ ધોઝ પીપલ ઓલ્સો, યુ નો, એન્ડ ધેન યુ આર અ મેલ. Even I don't remember the exact date, even women's suffrage, the voting rights was so recent, you know. It was not something જ્યારે ઇન્ડિયામાં પ્રાઇમ મિનિસ્ટર થયા હતા એ લોકોને વોટિંગ રાઇટ પણ નથી, યુ નો. એટલે એટલું બધું વિમેનનું પણ તારે એટલું બધું શું કહેવાય ડિસ્ક્રિમિનેશન હતું. અને ભગવાનનું એ ઘણું બધું જોવા જઈએ તો જે સાધુના નિયમો છે, ગૃહસ્થનો નિયમ આપ્યો છે, એ વિમેન ક્લાસને પ્રોટેક્શન માટે એઝ અ પ્રોટેક્ટેડ ક્લાસ કરીને એને અપલિફ્ટ કરવા માટે દેટ વોઝ ધી પ્રોવિઝન્સ મેડ, યુ નો. અને એટલે એમાં અહીંયા આગળ જે પોતાની જે સ્ત્રી હોય, હવે ભગવાન અહીંયા એ વાત કરે છે કે જો એમની સ્પિરિચ્યુઅલ ઇન્ક્લિનેશન હોય તો ટુ એકચ્યુઅલી ઇન્ટરફિયર વિથ દેટ ઇઝ ઓલ્સો બેડ, યુ નો. હવે એમને કોઈ વ્રત કર્યો હોય, ઉપવાસ કર્યો હોય અને એ ભગવાનને રાજી કરવા માટે કર્યો હોય અને એમાં દખલ કરવી એ પણ ગ્રહસ્થીને ઇઝ નોટ અપ્રોપ્રિએટ ફોર હિમ. અને ભગવાન ત્યાં સુધી કહે છે કે તો આપણે બ્રહ્મહત્યા જેવું છે. જો કે ભગવાન શિક્ષાપત્રીમાં પણ કીધું છે કે વ્રતના દિવસે તો કોઈ ના કરું, ભાઈઓ બહેનો કોઈ એકબીજાને અડવું નહીં. થર્ડ, અ વુમન હુ ઓબ્ઝર્વ્સ ધ વાવ ઓફ ફિડેલિટી, જેને એવો પતિવ્રતાપણાનો એવો નિયમ હોય. ફોર્થ, અ વિધવા, એન્ડ ફિફ્થ અ વિડો, અને ફિફ્થ, અ વુમન હુ હેઝ પ્લેસ્ડ હર ટ્રસ્ટ ઇન વન, જે વિશ્વાસુ હોય, જે આપણી પર ટ્રસ્ટ મૂક્યો હોય. એન્ડ ટુડે ઓલ્સો દેર ઇઝ વેરી સ્ટ્રોંગ સ્ક્રુટિની in people who are position of trust, and people in position of trust is school na je teachers hoy and you know, religious leaders, you know, they are considered position of trust, and any misconduct by them is not taken that lightly, you know. આપણે તો આગળ થોડીક સિસ્ટમ અલગ છે કે કોઈક ભણેલો કોઈ એવો સાધુ હોય તો એને આપણે
અલગ રિલેક્સેશન આપીએ. પણ અહીંયા આગળ તું સાધુ થયો છે તો નો તારું આપણું વર્તન ડબલ હોવું જોઈએ. અહીંયાની સિસ્ટમ થોડી એવી છે because you're in position of trust, so you cannot mislead people. Thinking of that. બાપુ સ્પીડિંગમાં ગયેલા અને નોર્મલી કંઈ બાપુ 100 માઇલ્સ કેવા કે ઉપર હશે, એટલે 105 હતું અને નોર્મલ ફેર પ્રમાણે કંઈ 180 કે 200 જેવું થતું હશે એમનું જે ફાઇન. પણ એને બાપુએ કીધું, બાપુ કે ઇન્ડિયામાં શું કે અમે ત્યાં આગળ જઈએ ને, હા જવા દે, આપણે ઇન્ડિયામાં અમે દિંગલ સાથે ઘણી વાર જઈએ ને, સિગ્નલ બ્રેક કરીએ કે મંદિરથી ગાડી આવે, કે મંદિરની ગાડી એટલે શું કે નિયમ તોડવાના, લાઇસન્સ મળી ગયું એટલે પણ જવા દે. પણ ત્યાંનો કારણ કે ત્યાંનો સમાજ એટલો આસ્તિક છે કે જવા દે, ચલો તમે મંદિર ડોનેશન કરી ગયો. એટલે ઇન્ડિયાની વસ્તુ આખી અલગ છે કે અમે ગ્રાન્ડ સાથે જવા હોય ને તો ટોલ આપવા હોય તો બંટાગોળી આપે. મેં આ ટોલને બંટાગોળીને શું છે, આ ટોલાને આપવાનો છે. ઓક્ટ્રોયમાં ઇન્ડિયામાં કેવું છે કે ઇન્ટરસ્ટેટ કશું ગુડ્સ ટ્રાન્સફર કરવા હોય ને તો દે હેવ ટુ પે ડ્યુટી. હવે આપણા સમય માટે જ સામાન આવતો હતો, પણ જે રીઝન ડઝન્ટ મેક અ ડિફરન્સ, because the normally if you're doing an event in Bombay, in Maharashtra, all of that has to be bought from Maharashtra because it's to boost the Maharashtra economy. Now if you import from Gujarat, basically Maharashtra is losing out, so you have to pay octroi. એટલે આપણો અમૃત મહોત્સવ વખતે ઘણો બધો સામાન, બધો બહેનોએ બધો ચોખા ને બધું ઘણું બધું ત્યાંથી મોકલેલું અને ઓક્ટ્રોય પર આવીને ગાડી અટકાવી એટલે વંદનભાઈને જ્ઞાન સ્વામી, વંદનભાઈ ગાડીની સેવામાં હતા, ગાડી ગયા રાતના 1 વાગે. જ્ઞાન સ્વામી ખાલી બંટાગોળી આપીને બધો સામાન ચડાવી લાવ્યા. જ્ઞાન સ્વામીને કેવું કે કોઈ પણ મોટો કલેક્ટર હોય કે મેયર હોય એના રૂમ સીધો જ અપોઇન્ટમેન્ટ વગર ઘૂસી જાય, ઠાકોરજી મૂકી દે. એટલું બધું જોર, અને તાગડી કોઈ બોલે પણ નહીં. ઉત્તમ સ્વામી મને એવું કરે, મૂકી દે. કે ઇન્ડિયાની વાત અલગ છે, પણ અહીંયા આગળનું વાત કે તમે યોર પોઝિશન ઓફ ટ્રસ્ટ, સો યુ સમવન પોઝિશન ઓફ ટ્રસ્ટ દે કે નોટ એક્ટ આઉટ ઓફ ઓર્ડર. એટલે અહીંયા બધી ભગવાન કહે છે કે જે વિશ્વાસુ હોય, જે સ્ત્રી વિશ્વાસુ રાખી આવી હોય, એનો તમે જો દુરુપયોગ કે એનું અબ્યુઝ થશે તો એ પણ બ્રહ્મ હત્યાનું પાપ છે એમાં. એન્ડ સો દેટ ભગવાન ઇઝ, આમ જોવા જઈએ ભગવાન ઇન્ડિયામાં હતા પણ વેસ્ટર્ન ફિલોસોફીથી વાત કરી છે ઓલમોસ્ટ, યસ ટોક્ડ અબાઉટ વેસ્ટર્ન ફિલોસોફી. અત્યારના પણ મોડર્ન રાઈટ, સોરી ઇઝ મોડર્ન, આઈ એમ સોરી, યુ રાઈટ, ઇઝ મોડર્ન ફિલોસોફી. અત્યારના પણ જે નવા પોપ આવ્યા છે ને, હી ઇઝ વેરી ડાયનામિક, ઇઝ વેરી રેવોલ્યુશનરી. એટલે આ બધા જે કેથલિક ચર્ચમાં જે બધા અબ્યુઝના કેસીસ થતા હતા, હી ઇઝ વેરી હાર્ડ ઓન દેટ, એન્ડ હી ઇઝ વેરી સ્ટ્રોંગ ઓન દેટ. અત્યાર સુધી બધા કોઈ એવી કોઈ સ્ટ્રોંગ વાત એ લોકોને અગેન્સ્ટ નથી કરી, સિમ્પતિની વાત કરે ને એવી વાત કરે, આ માટે કોઈ સ્ટ્રોંગ વાત નથી કરી. અને હી ઇઝ ટેકિંગ અ વેરી મોડર્ન સ્ટેન્સ એન્ડ પીપલ આર રિયલી લાઇકિંગ ઇટ. એને બહુ રેવોલ્યુશનરી, અમુક આપણે કાકાજીની થોડી સ્ટાઇલ યાદ આવે કે એની કોઈ તાગડી પોપનું બહુ ફેનફેર હોય, એના માટે સેવકો, આપણે અહીંયા આગળ પ્રમુખ સ્વામી પાસે સેવક હોય તો ત્યાં તો કેટલા બધા સેવક હોય. ધ વર્લ્ડ બિગેસ્ટ રિલિજન, રાઈટ, રિચેસ્ટ રિલિજન. એ લોકોમાં પણ પોપને ઇઝ ઓલ્સો કન્સિડર એઝ અ ડિવાઇન હેડ. એવું નથી કે ખાલી એક પર્સન છે, ઇઝ અ ડિવાઇન પોઈન્ટ હેડ, કે એમાં ડિવિનિટી છે. એ લોકોમાં દેહભાવ પણ એનામાં રાખવો હોય. પણ હી ઇઝ લાઈક કે એનો પોતાનો જ બેગ પોતે ઉચકે, કોઈ સેવકની જરૂરત નથી. એનું મોટું મહેલ છે ત્યાં આગળ, સિસ્ટન ચેપલ, પણ હી ડઝન્ટ સ્ટે દેર. બહાર દૂર એક ત્યાં બીજો બંગલો છે એમાં રહે છે. સો હી ઇઝ વેરી ડાઉન ટુ અર્થ અને હી ઇઝ વેરી, અમુક આપણે કાકાજીની સ્ટાઇલ યાદ કરે અને બહુ રેવોલ્યુશનરી છે. બધી જગ્યાએ જઈને હી ઇઝ ક્રિએટિંગ લોટ ઓફ રીકિન્ડલિંગ ધ હોલ ક્રિશ્ચિયાનિટી. હાજી, હા, yeah. Yeah, so this new pope is very dynamic in that sense. He is doing a lot of this reforms, અને બહુ ફોરવર્ડ લુકિંગ છે. કારણ કે જે આ ક્રિશ્ચિયાનિટીમાં જે આખું અબ્યુઝ કેસીસ થયેલા, અને હી અન્ડરસ્ટેન્ડ્સ કે આ લોકોને ડિફ્રોક કરી નાખે, એ લોકોની સિસ્ટમ છે, પણ પબ્લિકલી અપોલોજાઇઝિંગ, પબ્લિકલી ક્રિટિસાઇઝિંગ, એ બધું હી ઇઝ ડુઈંગ a good job of he doesn't care for the old people will say to him, yeah, outspoken. હાજી સજાન સ્વામી મહારાજની જય.